एक महत्वपूर्ण समाचार वडोदरा थी एसएसजी हॉस्पिटल में आग लागी अने ते हवे नियंत्रण पर आवी चुकी छे। इमरजेंसी वोर्ड आईसीयू 2 में आग लागता नासभाग मची चुकी हती अने दुर्घटना समय वोर्ड में 38 दर्दीओ हता अने तमाम आ 38 दर्दीओने सलामत रीते बहार काढ़ी देवामां आव्या। आ दुर्घटना में कोई जानहानि थई नथी। फायर विभागे आग पर संपूर्ण काबू मेळवी लीधो छे। एक वेंटिलेटर में तणखू थता धुमाड़ो पैदा थयो हतो। मेयर जिगीशाबेन शेठ अने कोविड ओएसडी विनोद राव एसएसजी हॉस्पिटल पहुंचा। 35 दर्दीओ पैकी 5 दर्दी ने गोत्री मेडिकल कॉलेजनी कोविड हॉस्पिटल लई जवामां आव्या छे। अन्य दर्दीओ ने एसएसजी ना बीजा माळे खसेड़ी देवामां आव्या छे। मोटी घटना जे बनी सके जगती हती ए अटकावी गई छे, अटकाई गई छे। एक स्पार्क आव्यु अने ए आगमां आग बनता अटकाव्या। समयसर पगला लेवाना कारणे त्यां आईसीयू वार्डमां 38 लोकोना जान बची ग्यां। अने आम तो प्रोविजनल फायर सर्टिफिकेट लई लीधुं छे, फायरना तमाम प्रोटोकॉल्स फॉलो पण थई ग्यां छे, एटले आ रीते कोई लैब्स छे एवुं प्रथम दृष्टिए लागतुं नथी। પણ આ તપાસના વિષય છે, અમારા પ્રાથમિકતા છે એક પણ વ્યક્તિના જાન ન જાય એ અત્યાર સુધી સુનિશ્ચિત કરવામાં આવ્યા છે। સરકારે તાત્કાલિક રિપોર્ટ માંગ્યો છે સમગ્ર ઘટનાનો, કારણ કે તાજેતરમાં જ મોકલી દેવું છે। આઈસીયુ માંથી પણ સરકારના તમામ પદાધિકારી શ્રીઓ અને ઉચ્ચ અધિકારીઓને આઈસીયુ માંથી પણ ફોનથી વાત કરીને વાકેફ કર્યું છે। આઈસીયુ 2 માં કોવિડ બેડમાં કોવિડ યુનિટ જે છે એમાં શોર્ટ સર્કિટને લીધે આગ લાગી, પરંતુ અત્યારે તાત્કાલિક જ આપણું જે ફાયર બ્રિગેડનું તંત્ર તરતને તરત આવી ગયું। ફાયર બ્રિગેડના જવાનો અને અહીંના હોસ્પિટલનો સ્ટાફ અને સાથે જે કોઈ પેશન્ટના રિલેટિવ્સ બધાએ મળીને 38 જેટલા પેશન્ટ હતો એ બધાએ બધાને શિફ્ટ કરવામાં મદદ કરી। એટલે કે કોઈ પણ અત્યારે એવો વિચાર નથી કરતું કે કોવિડ છે મને લાગી જશે। જે કોઈ હાજર છે એ બધાએ એમને શિફ્ટ કરવામાં, ઓક્સિજનના સિલિન્ડર લાવવામાં, અંદરથી બહાર લાવવામાં બેડ્સને, અને જેને જરૂર છે એને બીજી હોસ્પિટલમાં ખસેડીશું। બાકી બીજે માળેથી પહેલે માળે આપણે લાવી દીધા અને લાઇટ પણ આવી ગઈ, એટલે અત્યારે વેન્ટિલેટર પર જે બેડ્સ હોય એને પણ ઓક્સિજન મળી રહે છે। અને જેને નીચે લાવ્યા એને પણ મેં અહીં આવી ત્યારે જોયું કે ડૉક્ટરની સિસ્ટરની ટીમ હતી એને ઓક્સિજન આપતા હતા। આ શોર્ટ સર્કિટથી આ ઘટના થઈ છે, આગ લાગી। કોવિડવાળો જે વોર્ડ છે એમાં લગભગ 36 થી 38 પેશન્ટો હતા, એમાંથી અડધા પેશન્ટે અડધાથી ઉપર પેશન્ટને નીચેના ફ્લોર પર લાવી દેવામાં આવ્યા, બાકીના પેશન્ટને નીચે લાવીને ઓક્સિજન પણ આપવામાં આવ્યું અને ધીમે રહીને એમને બીજી હોસ્પિટલમાં એડમિટ બી કરવામાં આવ્યા છે। એટલે ફાયરની ટીમ પણ આવી ગઈ તાત્કાલિક, સાથે સાથે આ હોસ્પિટલના ડૉક્ટર, નર્સ, સિક્યુરિટી સ્ટાફ, સાથે સાથે સફાઈ સેવક બધાની સતર્કતાથી કોઈ પેશન્ટને જાનહાનિ નથી થઈ અને સારવાર આપવાનું કામ કર્યું છે। તંત્રએ ખરેખર ખૂબ સારી મહેનત કરી છે, સારું છે કે કોઈની જાનહાનિ નથી થઈ। આઈસીયુમાં આ જો છે એમની ઘટના બની છે, અત્યારે ત્યાંના જો પેશન્ટ્સ છે એમને શિફ્ટ કરાવવા માટેની કાર્યવાહી ચાલી રહી છે। ત્યાં અત્યારે બધાને રેસ્ક્યુ કરી લેવામાં આવ્યું છે, કોઈ કેઝ્યુઅલ્ટી નથી, પણ આ બધા પેશન્ટ્સને અત્યારે બીજી જગ્યા ઉપર સ્થાનાંતરણ કરવા માટેની કાર્યવાહી ચાલી રહી છે। એસએસજી હોસ્પિટલ ટ્રોમા કેરમાં આઈસીયુ 2માં આગ લાગેલી હતી। એમનું એક મોનિટર હતું, એ મોનિટરની અંદર ફાયર થઈ હતી નાનકડી। સ્ટાફને વેલ ટ્રેન કરેલો હતો, બદલ સ્ટાફે આપણો જાતે જ એક્સ્ટિંગ્યુશથી એને ફાયરને પ્રિવેન્ટ કરી નાખી, એક્સ્ટિંગ્યુશ કરી નાખી, એટલે બદલ। અને કુલ 35 જેવા હતા, એ જાતે જ આપણે શિફ્ટિંગનું બી શીખવાડેલું હતું, એટલે જેથી કરીને એમને શિફ્ટ કરી દીધા છે બીજા 35 પેશન્ટ્સ જે હતા ઓવરઓલને સેફ જગ્યાએ। હવે આગ બધું કાબૂમાં છે, કોઈ ચિંતાવાળી વાત નથી। આગ એક વેન્ટિલેટરમાં હ્યુમિડિફાયર પાસે એક નાનું બ્લાસ્ટ થયો, કદાચ ઓક્સિજન પ્રેશરના લીધે થયો હોય કોઈ કારણોસર, અને ત્યાં તણખલું થયું આગનું, જે બહુ જ ત્વરિત રીતે દાબી દેવામાં આવ્યું। અમારી ફાયર ફાઇટિંગની ટીમ તરત જ હાજર થઈ ગઈ હતી। ધુમાડાના કારણે અમુક પેશન્ટોને શિફ્ટ કરવા પડ્યા છે અને 3 પેશન્ટને અમે ગોત્રી શિફ્ટ કર્યા છે, કોઈ જાનહાનિ નથી થઈ। એ વેન્ટિલેટર સિવાય બીજી કોઈ મેજર પ્રોપર્ટી ડેમેજ નથી થયો, અને સૌથી મોટી વસ્તુ કોઈ દર્દીને સારવાર લઈ રહેલા દર્દીને તકલીફ થઈ નથી। દર્દીને બહુ હાલાકી પડી છે,
ફરી તમારે પૂછવું પડે છે કે પેશન્ટને સર્વિસમાં સારવાર ના મળી બહાર પેશન્ટને એમ્બ્યુલન્સ ના મળી તાત્કાલિક અમે બધી એમ્બ્યુલન્સ તૈયાર કરેલી છે મારી પાસે અત્યારે 108.5 ઉભેલી છે પણ આ 108 ઉભેલી છે પણ પ્રોપર મેનેજમેન્ટ નથી તમારું અહીંયા 18 મિનિટ 12 મિનિટનો સમય થયો છે અને મારી પાસે મારી પોતાની એમ્બ્યુલન્સ છે દર્દીના પ્રાઇમરી ગોલ પેશન્ટને સ્થળાંતરિત કરવાનો હોય સેકન્ડ ગોલ એની મેડિકલ રિક્વાયરમેન્ટ પહોંચી વળવાનો હોય ત્રીજો આગને પ્રસરતી રોકવાનો હોય આ બધા એ અમે શિફ્ટ કર્યા છે એ ત્રણ પેશન્ટો 38 પેશન્ટો એક વેન્ટિલેટરમાં નાનો સ્પાર્ક થયો અને સ્પાર્ક પછી ત્યાંથી ધુમાડો નીકળ્યો અને આગનું ચમકલું થયું નથી થઈ અમુક અંદર જ અમારી અવેલેબલ વ્યવસ્થામાં જ શિફ્ટ કરેલા છે ફક્ત ત્રણ દર્દીઓને ગોત્રી શિફ્ટ કરવાનો મામલો થયો છે અમારી પાસે વેન્ટિલેટર પૂરતા પ્રમાણમાં છે એક વેન્ટિલેટર બગડી જવાથી તકલીફ નથી થઈ